नमस्कार विद्यार्थी मित्रों, तृतीय पाठ करो मी एम अपने पार्ट वन भाग में अपने पाठना क्रियापद अहम अने ससातक साथ अपने क्रियापदों की चर्चा करी थी। हमें आप पार्ट टू एनो अभ्यास करीशू। तो सौ प्रथम अपने भवान ने भवती वे प्रश्न वकील लीए। तो भवान ए शू छे? तो एनो अर्थ है तमे ने आप। भवान छे ए पुरुष माटे वपरातुं मान अर्थक सर्वनाम छे, एटले के पुरुषना नामना बदले आ सर्वनाम वपराय छे भवान। अने भवती ए तमे अने आप, एटले के स्त्री माटे वपरातुं मान अर्थक सर्वनाम छे। तो भवान ए पुरुष माटे वपराय अने भवती ए स्त्री माटे वपराय। तो विद्यार्थीओ साधी बुद्धिमां प्रश्न छे, भवान पुत्र गच्छति, तो एनो अर्थ शुं थाय के तमे क्या जाओ छो? पुत्र एटले क्या जाओ छो? तो तमे जवाब बाजू में लखजो, अहम मंदिरम गच्छामि, तो हूँ मंदिरे जाऊं छू। तो अहम साथे आपणे भण्या के मी प्रत्यवाळुं क्रियापद आवे छे। तो अहम मंदिरम गच्छामि एनी जगह मंदिरम नी जगह तमे स्थळ सूचक जलाशयम, पुस्तकालयम, पाठशाला, अलग भोजनालय, गमे ते स्थल नाम अहीं लखी शको। तमे भवान किम करोति, तो तमे शू करो छो? तो अहीं पुरुष ने पूछवामां आवी छे के छोकराने पूछवामां आवी छे के तमे शू करो छो। तो एनो जवाब अहीं लख्यो छे, अहम गीतम गायामि, हूँ गीत गाव छू। तो अहम साथे मी प्रत्यवाळुं क्रियापद आव्युं गायामि, हूँ गीत गाव छू। तो प्रार्थना गीतम, श्लोकम गायामि, सुभाषितम गायामि, आवी रीते तमे लखी शको। भवती किम करोति, भवती स्त्री माटे छे, किम करोति शू करो छो, तमे शू करो छो? तो अहीं जवाब लखे छे, अहम जन सेवाम करोमि, हूँ जन सेवा करू छू। तो अहीं अहम साथे मी क्रियापद आव्युं करोमि, बराबर। तो जन सेवानी जग्याए तमे दानम करोमि लखी शको, भोजनम करोमि लखी शको, एवी रीते तमे अहीं अन्य शब्द पर मूकीने जवाब लखी शको छो। तो विद्यार्थीओ हवे एक वचन शब्द माटे बहुवचन शब्द आपो, एटले के एक वचन नो बहुवचन शब्द शुं थाय ए तमारे परीक्षामां पूछाय छे। तो भवानो नो बहुवचन थशे भवंतः, अने भवती एनुं बहुवचन थशे भवत्यः। विद्यार्थीओ आमां घणो बधो ભૂલ ઘણા કરે છે, તો યાદ રાખવાનું કે ભવા ન ન છે, તો અહીંયા એના જવાબમાં પણ ન અડધો આવશે, આ કોડો ન છે, તો અહીંયા પણ અડધો ન મૂકાશે, ભવંત તહ, બરાબર। એવી રીતે અહીંયા એનું બહુવચન થશે ભવતી, અહીંયા ત છે, તો જો અહીંયા અડધો ત મૂકીએ ને ય, તો ભવત્યહ। આવી રીતે યાદ રાખજો, એટલે ભવંત અને ભવત્યહ એકબીજામાં મિક્સ ન થઈ જાય। ક્રીડામી, તો અહીંયા મી પ્રત્યય છે, તો વર્તમાન કાળના પ્રત્યય આપણે જોયા, મી પ્રત્યયનું બહુવચનનો પ્રત્યય કયો છે? મહ, મી, પછી દ્વિવચનમાં મહ વહ, અને બહુવચનમાં થાય મહ, મી વહ મહ, વર્તમાન કાળના પ્રત્યયમાં। તો મીનો બહુવચન પ્રત્યય છે મહ, તો અહીંયા ક્રીડામિ, તો એનું બહુવચન થયું ક્રીડામહ। કરોતિ, તો તી છે એનું બહુવચનનો પ્રત્યય શું થશે? તો ત્રીજા પુરુષમાં તી તહ અંતિ, તો તહ તી એ એકવચનમાં છે, બીજો પુરુષ એકવચનમાં છે, તહ એ દ્વિવચનમાં છે, અને અંતિ એ બહુવચનમાં છે। તો અહીંયા કરોતિ એનું બહુવચન થશે કુર્વંતિ। આ તમારા બુકમાં નથી આપેલું, તમારે નળ બુકમાં લખવાનું છે કુર્વંતિ। અહીંયા જો નળ તો અને તી એટલે અંતિ બોલાશે, તો કુર્વંતિ। કરોમી એનું બહુવચન થશે કુર્મહ, તો આ વિદ્યાર્થી આ બહુવચન છે કૃનો હોઠો એ તમારા અંદર આપેલો નથી બુકમાં, તો તમારે આ બહુવચન લખી દેવાનું, કરોમીનું બહુવચન થશે કુર્મહ। પછી અહમનું બહુવચન થશે વયમ, અહમ એટલે હું અને વયમ એટલે અમે, મમ એટલે મારું, તો અસ્માકમ એટલે આપણું અમારું, તો મમનું બહુવચન થશે અસ્માકમ। પઠામી, તો મી પ્રત્યય છે, તો અહીંયા મહ હશે બહુવચનમાં, તો પઠામીનું બહુવચન પઠામહ। પઠતી, ઈ છે તો અંતિ આવશે, તો પઠંતી, એવી રીતે આ પાઠમાં આવતા ક્રિયાપદો અહીંયા લખ્યા છે મેં। ગચ્છામી, તો એનું બહુવચન શું થશે? ગ,
गच्छति होय तो एनु बहुवचन थशे गच्छन्ति। नमामि तो नमामः, गायामि तो गायामः, तरामि तो तरामः, खादामि तो खादामः, स्मरामि तो स्मरामः, नृत्यामि तो नृत्यामः, पश्यामि तो पश्यामः, लिखामि तो लिखामः। नमति होय तो शू थशे नमन्ति, अंतिम का से नमन्ति। गायति होय तो गायन्ति, तरति होय तो तरन्ति, खादति होय तो खादन्ति, स्मरति होय तो स्मरन्ति, नृत्यति होय तो नृत्यन्ति, पश्यति होय तो पश्यन्ति, अने लिखति होय तो लिखन्ति। तो अहीं बहुवचन आपणे जोया। हवे परीक्षामां पूछाय छे वर्तमान कालना रूपो ओळखाओ। धोरण 6 नी अंदर फक्त वर्तमान कालना रूपो ज आवे छे, परंतु आ वर्तमान कालना जे रूपो छे एने धातु रूपो पण कहेवाय छे। धातु छे खेर धातु छे, क्रु धातु छे, गम धातु छे, खाद धातु छे, पश्य धातु छे, माटे आ धातु रूपो पण कहेवाय छे। तो धोरण 7 અને 8 માં ધાતુ રૂપો ઓળખાવો એવી સૂચના હશે। તો જુઓ ખેલામી, તો હવે આપણે આ રૂપને ઓળખાવવાના, વર્તમાન કાળના રૂપોને ઓળખાવવાના છે। વર્તમાન કાળમાં તમારે પરસ્મૈપદીનો ફોટો આવે છે, મી વહ મહ એ પ્રત્યયો કયા છે, વર્તમાન કાળ પરસ્મૈપદીના છે। તો ખેલામી તો વર્તમાન કાળ, પરસ્મૈપદી પ્રથમ પુરુષ એકવચન, તો મી પ્રત્યય છે પ્રથમ પુરુષ એકવચનનો છે, એના સાથે અહં કર્તા આવે છે, બરોબર। આપણે પાઠમાં જોઈએ તો મી પ્રત્યય હોય પાછળનો પ્રત્યય જોવાનો ધાતુ, અહીંયા રૂપ ઓળખાતી વખતે ફક્ત આપણે પ્રત્યય જો શું એટલે આપણને જવાબ આવી જાય। તો વર્તમાન કાળ, પરસ્મૈપદી એ બધામાં તમારે સરખું લખવાનું છે, કારણ કે ફક્ત તમારે વર્તમાન કાળના જ રૂપો આવે છે, તો આટલું તો તમારે લખવાનું જ। વર્તમાન કાળ, પરસ્મૈપદી, તો વર્તમાન કાળ ટૂંકમાં લખવાનું, વર્તમાન કાળ, પરસ્મૈપદી, અને મી પ્રત્યય છે તો પ્રથમ પુરુષ એકવચનનો છે, મી વહમ, તો મી ક્યાં આવે, પ્રથમ પુરુષ એકવચનનો પ્રત્યય છે। હવે કરોમી, તો અહીંયા પણ મી છે, તો ઉત્તમ પુરુષ એકવચન અહીંયા લખ્યું છે। તો વિદ્યાર્થીઓ પ્રથમ પુરુષ અને ઉત્તમ પુરુષ બંને એક જ છે, પ્રથમ પુરુષ કહીએ કે ઉત્તમ પુરુષ એ એક જ છે, પહેલો પુરુષ કહીએ તો પણ એક જ કહેવાય। તો ઉત્તમ પુરુષ એકવચન, પહેલો પુરુષ એકવચન, ઉત્તમ પુરુષ એકવચન। હવે કરો ટી, અહીંયા ટી છે, તો ટી એ ત્રીજા પુરુષમાં આવે છે, ટી તમ અંતે ત્રીજા પુરુષ, ત્રીજો પુરુષને અન્ય પુરુષ કહેવામાં આવે છે। તો વર્તમાન કાળ, પરસ્મૈપદી, અ એટલે અન્ય, અને પુ એટલે પુરુષ, અન્ય પુરુષ એકવચન। તો અહીંયા છે ગચ્છતિ, તો વર્તમાન કાળ, પરસ્મૈપદી, ત્રીજો પુરુષ એકવચન, તો અન્ય પુરુષ કહીએ કે ત્રીજો પુરુષ કહીએ બંને સરખું છે, તો ત્રીજો પુરુષ એકવચન। અહીંયા પણ ટી છે એટલે અહીંયા મેં અન્ય પુરુષ લખ્યું, અહીંયા ટી છે તો ત્રીજો પુરુષ લખ્યું, તમે અહીંયા ત્રીજો પુરુષ લખો એકવચન લખો તો પણ એક જ કહેવાય, અન્ય પુરુષ અને ત્રીજો પુરુષ એક જ છે, તો ટી પ્રત્યય છે ત્રીજા પુરુષ એકવચનનો છે। હવે ખાદંતિ, અંતિ પ્રત્યય છે અહીંયા, તો વર્તમાન કાળ, પરસ્મૈપદી, ત્રીજો પુરુષ બહુવચનનો પ્રત્યય છે, તો અંતિ એ ત્રીજો પુરુષ બહુવચનમાં આવે, ટી એ એકવચનમાં આવે, અને પાછળ આગળ ન અર્ધો હોય તો એ અંતિ બોલાશે, તો એ બહુવચનનો પ્રત્યય છે, તો ત્રીજો પુરુષ બહુવચનમાં આવશે। પશ્યામહ, તો આ મીનું બહુવચન થાય મહ, તો મહ પ્રત્યય હોય તો વર્તમાન કાળ, પરસ્મૈપદી, પ્રથમ પુરુષ બહુવચન થશે, તો પશ્યામહ, મહ હોય તો પ્રથમ પુરુષ અથવા તો ઉત્તમ પુરુષ અથવા પહેલો પુરુષ બહુવચનનો પ્રત્યય મહ થશે, બરોબર। તો પ્રત્યય તમને મી વહ મહ આવડતા હોય તો આ ધાતુ રૂપો તમે ઓળખાઈ શકો, તો પહેલો પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ, આમાં તમારે આ રીતના તૈયાર કરવાનું, મી વહ મહ, તો આપણને ખબર પડે આ પહેલા પુરુષ એકવચન છે, આ પહેલો પુરુષ દ્વિવચન છે, આ પહેલો પુરુષ બહુવચન છે। સી હ અને થ, ટી તહ અને અંતિ, તો આપણે ફક્ત પહેલો પુરુષમાં મી અને ત્રીજા પુરુષમાં ટી એ બે પ્રત્યયો આપણે અભ્યાસક્રમમાં વધારે આવે છે, તો આ રીતના તમારે લખી અને તૈયાર કરવાના પ્રત્યયો, જો કે ત્રીજો પુરુષ એકવચનમાં ટી અને દ્વિવચનમાં તહ અને બહુવચનમાં અંતિ છે, તો આ રીતના આપણે તૈયાર કરીને વર્તમાન કાળના ધાતુ રૂપો તૈયાર કરવાના છે।
किशोरः किं करोति तो किशोरः अभ्यासं करोति पाठशालामध्ये शु करे छे अभ्यास करे छे खुशबू किं पठति खुशबू शु वाचे छे तो पुस्तकं पठति खुशबू पुस्तकं पठति अने खुशबू कुत्र गच्छति तो खुशबू पुस्तकालयं गच्छति महर्षि किं नमति महर्षि कोने नमे छे तो महर्षि मातामहं नमति महर्षि कुत्र गच्छति तो महर्षि मातुल गृहं गच्छति रमा किं गायति रमा शु गाय छे तो प्रार्थना गीतं गायति रमा कुत्र गच्छति तो रमा प्रार्थना मंदिरं गच्छति पूनम किं करोति पूनम शु करे छे तो पूनम भोजनं करोति अने पूनम कुत्र गच्छति तो पूनम भोजनालयं गच्छति राजेश कुत्र गच्छति राजेश क्या जाय छे तो क्रीडांगणं गच्छति अने राजेश किं करोति तो राजेश क्रीडति प्रवीण किं करोति तो प्रवीण जलाशये तरति कौशल किं स्मरति तो मित्रं स्मरति कौशल किं लिखति तो पत्रं लिखति कौशल किं करोति तो कौशल मित्राय पत्रं लिखति कौशल छे मित्रने पत्र लिखे छे पूजा कुत्र गच्छति तो पूजा चित्रशालां गच्छति पूजा किं पश्यति तो पूजा चित्रं पश्यति रूपा किं करोति तो रूपा नृत्यशालां गच्छति એટલે કે નૃત્યશાળામાં જાય છે ચ નૃત્યતિ ચ અને ચ એટલે અને અને નાચે છે હવે વિદ્યાર્થીઓ થોડા વધારાના પ્રશ્નો છે અહીંયા તમને અહીંયા એક પ્રવૃત્તિ આપી છે પાર્સલ વાળી કે તમને કોયલું ચિત્ર આપ્યું છે અને એના પરથી તમને સંવાદ શિક્ષક બોલવાનું કહેશે તો એવી પ્રવૃત્તિ છે તો કહો મધુરમ ગાયતિ તો કોકિલહ મધુરમ ગાયતિ કોકિલ ને કોયલ ને બીજું કહેવાશે પીકર કોકિલ અને પીકર એટલે કોયલ કોયલ મધુર ગાય છે કહ જલે તિષ્ઠતિ કોણ જળમાં ઉભો રહે છે તો બક બક એટલે બગલો બગલાનું ચિત્ર પરથી તમે વાક્ય બનાવી શકો બક જલે તિષ્ઠતિ કહ રામ રામ રટતિ તો શુક અને કીર એટલે પોપટ રામ રામ કોણ બોલે છે રટતિ એટલે બોલે છે તો શુક એટલે પોપટ અને કીર એટલે પણ પોપટ તો પોપટના ચિત્ર પરથી તમે બોલી શકો વાક્ય બનાવી શકો શુક રામ રામ રટતિ અથવા બદલતિ કહ કર્કશ વદતિ તો કાક અને વાયસ એટલે કાગડો વાયસ એટલે પણ કાગડો તો કાગડાનું ચિત્ર આપે શિક્ષક અને નીચે કાક લખેલું હોય તો તમે વાક્ય બનાવશો કાક કર્કશ વદતિ પછી અહીંયા તમને ભાષાંતર પરીક્ષામાં પૂછાય છે સંસ્કૃતનું ગુજરાતી અને ગુજરાતીનું સંસ્કૃત મિહિર સંગણક કમે ગણયતિ તો મિહિર એનો ગુજરાતી અર્થ થશે મિહિર કોમ્પ્યુટરમાં ગણતરી ગણે એટલે ગણતરી કરે છે સંગણ કે એટલે કોમ્પ્યુટરમાં ભીમ મોદકમ ખાદતિ ભીમ મોદક એટલે લાડુ ભીમ લાડુ ખાય છે મમ નામ પૂજા તો મારું નામ પૂજા છે હું તરું છું તો અહમ તરામી તરું છું એટલે તરામી ત્યાં હું નૃત્ય કરું છું ત્યાં એટલે તત્ર તત્ર અહમ નૃત્યામી આવી રીતે બનશે તત્ર અહમ ક્રીડામી એનું ગુજરાતી શું થશે ત્યાં હું ક્રીડામી એટલે રમું છું અહમ નૃત્યશાળા ગચ્છામી હું નૃત્યશાળામાં ગચ્છામી એટલે જાઉં છું તો વિદ્યાર્થી આવી રીતે ભાષાંતર પણ ચોપડીમાં આપેલું છે મધ્યબુદ્ધિમાં તો તમે તૈયાર કરજો અને અહમ અને અહમ કરતા સાથે મી પ્રત્યયવાળી ખાલી જગ્યા આવે એવું અહીંયા યાદ રાખવાનું છે અહમ કરોમી એનો મતલબ થાય હું કરું છું વિદ્યાર્થીઓ આપણે દરરોજની જે દૈનિક ક્રિયા પ્રાતથી રાત સુધી જે દૈનિક ક્રિયા કરીએ છીએ એના વાક્યો આપણે અહમ વડે બનાવી અને કરી શકીએ તો અહીંયા દૈનિક કાર્યના થોડાક વાક્યો છે હું કરું છું અહમ કરોમી એટલે હું કરું છું તો પહેલું ચિત્ર જુઓ વિદ્યાર્થીઓ સૂરજ ઉગેલો બારીમાંથી દેખાય છે તો અહીંયા બાળક કહે છે અહમ જાગરણમ કરોમી એટલે કે હું જાગું છું બરાબર હું ઉઠું છું એનો મતલબ થાય હું ઉઠું છું તો સવારના બાળક કહે છે હું
ઉઠું છું, તો એને સંસ્કૃતમાં આપણે બોલીશું અહમ જાગરણમ કરોમિ. વિદ્યાર્થીઓ, બીજું ચિત્ર છે, બાળક બ્રશ કરે છે તો દાંતણ કરે છે, તો એ કહે છે અહમ દંત ધાવનમ કરોમિ, હું દાંતણ કરું છું અથવા દાંત સાફ કરું છું. તો અહીંયા આપ્યું છે બ્રશનું ચિત્ર, એને સંસ્કૃતમાં આપણે કહેવાય દંત કૂર્ચ. તો આપણે એવી રીતે પણ વાક્ય બનાવી શકીએ કે અહમ દંત કૂર્ચેન દંત ધાવનમ કરોમિ, એટલે એનો અર્થ થશે હું બ્રશ વડે દાંતણ કરું છું. અને ટૂથપેસ્ટ છે તો એને કહેવાય દંત ફેન. ઓકે, તો હવે આપણે ત્રીજું વાક્ય જોઈએ. તો ત્રીજા ચિત્રમાં બાળક સ્નાન કરે છે, તો અહીંયા ચિત્ર આપ્યું છે સાબુનું, તો સાબુને સંસ્કૃતમાં કહેવાશે ફેનકમ. તો વિદ્યાર્થીઓ, અહમ સ્નાનમ કરોમિ, તો હું સ્નાન કરું છું. હવે સાબુ વડે આપણે સ્નાન કરીએ છીએ એવું બોલવું હોય તો આપણે લખી શકીએ અહમ ફેનકેન સ્નાનમ કરોમિ, હું સાબુ વડે સ્નાન કરું છું. તો પહેલું ચિત્ર છે હું ઉઠું છું અથવા જાગું છું અથવા જાગવાની ક્રિયા કરું છું. બીજા ચિત્રમાં હું દાંતણ કરું છું અથવા બ્રશ કરું છું, દાંત સાફ કરું છું, અને હું સ્નાન કરું છું. ચોથું ચિત્ર છે, બાળક છે શર્ટ પહેર્યો છે, તો શર્ટને સંસ્કૃતમાં કહેવાય યુતકમ. અને નીચેનું જે એની વસ્ત્ર છે એને કહેવાય અર્ધોરૂકમ, આને કહેવાય અર્ધોરૂકમ અને આ ચિત્રને કહેવાય યુતકમ. તો અહીંયા આપણે વસ્ત્ર ધારણ કરે છે બાળક, એટલે નાઈ એને વસ્ત્ર ધારણ કરે છે, તો અહમ વસ્ત્ર ધારણમ કરોમિ, હું વસ્ત્ર ધારણ કરું છું અથવા વસ્ત્ર પહેરું છું. હવે પાંચમું ચિત્ર છે, બાળક માથું વળાવે છે. તો અહીંયા જુઓ બે ચિત્ર આપેલા છે, એક તેલનું ચિત્ર છે, તો એને સંસ્કૃતમાં કહેવાશે કેશ તેલમ. તો વાળને કહેવાય કેશ, અને વાળમાં નાખવાનું તેલ એટલે એને કહેવાય કેશ તેલમ, અને કાસકાને કહેવાય કંકતમ. તો અહીંયા અહમ કેશ સંવાહનમ કરોમિ, હું વાળ ઓળાવું છું. તો હવે કાસકા વડે વાળ ઓળાવું છું એવું બોલવું હોય તો અહમ કંકતેન કેશ સંવાહનમ કરોમિ, હું કાસકા વડે વાળ ઓળું છું. અહીંયા સાદું વાક્ય છે અહમ કેશ સંવાહનમ કરોમિ, હું વાળ ઓળાવું છું. છઠ્ઠું ચિત્ર છે, એમાં બાળક વાંચે છે, અભ્યાસ કરે છે. તો અહમ પઠનમ કરોમિ, હું વાંચવાનું કામ કરું છું અથવા વાંચું છું, અભ્યાસ કરું છું. તો અહીંયા પેનનું ચિત્ર છે તો એને કહેવાય લેખની, અને અહીંયા પેન્સિલ છે તો એને કહેવાય અંકની, અને પુસ્તકને કહેવાય પુસ્તકમ, ફૂટપટ્ટીને કહેવાય માપિકા, અને કાગળને કહેવાય કાગદમ. તો વિદ્યાર્થીઓ, અહીંયા બાળક પુસ્તક વાંચે છે, તો અહમ પુસ્તકમ પઠનમ કરોમિ, હું પુસ્તકનું પઠન કરું છું, એવું વાક્ય આપણે અહીંયા બનાવી શકીએ પુસ્તક વડે. તો ફરીથી અહમ જાગરણમ કરોમિ એટલે હું ઊઠું છું, સવારે ઊઠું છું. અહમ દંત ધાવનમ કરોમિ, હું દાંતણ કરું છું. અહમ સ્નાનમ કરોમિ, હું સ્નાન કરું છું. અહમ વસ્ત્ર ધારણમ કરોમિ એટલે હું વસ્ત્ર ધારણ કરું છું. અહમ કેશ સંવાહનમ કરોમિ એટલે હું વાળ ઓળું છું. અહમ પઠનમ કરોમિ એટલે હું વાંચું છું. તો વિદ્યાર્થીઓ, અહમ કરોમિના વાક્યો આપણે જોયા, તો અહમ સાથે મિ ક્રિયાપદ, અહમ હોય કર્તા તરીકે જો અહમ હોય તો મિ ક્રિયાપદવાળું વાક્યમાં મિ ક્રિયાપદવાળું પ્રત્યયનું રૂપ આવે છે. તો આ નિયમને આપણે વધુ વાક્યો વડે આગળ જોઈએ. અહમ સાથે મિ પ્રત્યયવાળું ક્રિયાપદ, તો અહીંયા વિદ્યાર્થીઓ અહમના વાક્યો છે અને એના સાથે મિ ક્રિયાપદ આવે, એના ઉદાહરણો વાક્યા છે મેં. અને નામ હોય, કર્તા તરીકે નામ હોય ત્યારે તિ પ્રત્યયવાળું ક્રિયાપદ આવે છે, તો એમાં પણ આપણે કર્તા સાથે તિ ક્રિયાપદવાળા વાક્યોના ઉદાહરણો મેં લખ્યા છે. તો આ નિયમને આપણે સમજીએ તો
પહેલું વાક્ય છે અહમ વદામિ, તો હું બોલું છું. તો અહીંયા અહમ કરતા હોય ત્યારે મી ક્રિયાપદ આવ્યું છે. અહમ નમામિ, તો અહીંયા પણ અહમ સાથે મી ક્રિયાપદ આવ્યું છે. અહમ નમામિ એટલે હું નમસ્કાર કરું છું. અહમ અધુના સુખેન વસામિ, અહમ સાથે મી ક્રિયાપદ આવે તો વસામિ એટલે વસું છું. હવેથી હું હવેથી સુખેથી રહું છું, તો વસામિ એટલે વસું છું અથવા રહું છું. તો અહીંયા મી ક્રિયાપદ આવ્યું. અહમ ફલમ ખાદામિ, હું ફળ ખાઉં છું. તો અહીંયા પણ મી ક્રિયાપદ આવ્યું અહમ સાથે. અહમ શાળામ ગચ્છામિ, હું શાળાએ જાઉં છું. તો શાળાની જગ્યાએ આપણે અન્ય સ્થળ લખીએ તો અહમ પુસ્તકાલયમ ગચ્છામિ, હું લાઇબ્રેરીમાં જાઉં છું. અહમ પત્રમ લિખામિ, હું પત્ર લખું છું. તો અહીંયા પણ અહમ સાથે લિખામિ આવ્યું, તો મી ક્રિયાપદ આવ્યું. અહમ ચિત્રમ પશ્યામિ, હું ચિત્ર જોઉં છું. તો અહીંયા પણ પશ્યામિ એટલે મી ક્રિયાપદ આવ્યું. અહમ જલાશયે તરામિ, હું જળાશયમાં એટલે કે તળાવમાં તરામિ એટલે તરું છું. અહમ મિત્રમ સ્મરામિ, હું મિત્રને યાદ કરું છું. અહમ પુસ્તકમ પઠામિ, હું પુસ્તક વાંચું છું. અહમ નૃત્યમ કરોમિ, હું નૃત્ય કરું છું. તો અહીંયા અહમ સાથે મી ક્રિયાપદ દરેકમાં આવ્યું છે. જો અહીંયા કર્તા તરીકે બધામાં અહમ છે અને પાછળના ક્રિયાપદો બધા છે એ મી પ્રત્યયવાળા લીધેલા છે, તો અહમ સાથે મી ક્રિયાપદ વાળું ક્રિયાપદનું રૂપ આવે છે. તો વિદ્યાર્થીઓ હવે આપણે નામ ઈ પ્રત્યયવાળું ક્રિયાપદ જોઈએ. તો પહેલું વાક્ય છે રામઃ ખાદતિ, રામ ખાય છે. વેદાંતઃ પઠતિ, વેદાંત ભણે છે અથવા વાંચે છે. તો અહીંયા રામ છે એ નામ છે, અહીંયા વેદાંત છે એ પણ નામ છે. તો અહીંયા વિદ્યાર્થીઓ ટી પ્રત્યયવાળું ક્રિયાપદ અહીંયા આવ્યું છે. તો રામઃ ખાદતિ ટી આવ્યું અને વેદાંતઃ પઠતિ. રમા ગીતમ ગાયતિ, તો રમા ગીત ગાય છે, અહીંયા ટી આવ્યું છે. નામ છે રમા એટલે અહીંયા ગાયતિ. ચેતનઃ શાળામ ગચ્છતિ, ચેતન શાળાએ જાય છે. ગચ્છતિ એટલે જાય છે. વનશ્રી દેવમ નમતિ, વનશ્રી દેવને નમે છે. વનશ્રી કોને નમે છે, તો દેવોને નમે છે, નમસ્કાર કરે છે. પૂજા ચિત્રશાળામ ગચ્છતિ, પૂજા ચિત્રશાળામાં જાય છે. ચેતના નમતિ, ચેતના નમે છે. ઉષા લિખતિ, ઉષા લખે છે. મમતા તોરણમ ગ્રંથતિ, મમતા તોરણ ગૂંથે છે. ગ્રંથતિ એટલે ગૂંથે છે. તો અહીંયા મમતા નામ છે તો એના સાથે ગ્રંથતિ, તો તોરણ ગૂંથે છે, ગ્રંથતિ એટલે ગૂંથે છે. તો તી પ્રત્યયવાળું ક્રિયાપદ. કિશોરઃ ગચ્છતિ, કિશોર જાય છે. મયૂરઃ શૃણોતિ, તો મયૂર સાંભળે છે. આપણે પહેલા સેલમાં મયૂર નિશા કરોતિ પાઠમાં આવી ગયું, તો એમાં તી પ્રત્યયવાળા ક્રિયાપદો હતા. મયૂર શૃણોતિ, મયૂર સાંભળે છે. નિશા વદતિ, નિશા બોલે છે. વદતિ એટલે બોલે છે. તો અહીંયા બધા નામ છે, કર્તા તરીકે બધા નામ આપેલા છે, તો અહીંયા એના ક્રિયાપદો બધા તી પ્રત્યયવાળા આપેલા છે. ગાયતિ, ગચ્છતિ, નમતિ, ગચ્છતિ, લિખતિ, નમતિ, ગ્રંથતિ, ગચ્છતિ, શૃણોતિ અને વદતિ. તો વિદ્યાર્થીઓ હવે આપણે એક નિયમ બનશે કે અહીંયા એક વાક્ય આપ્યું છે, જુઓ. સુરેશ પઠતિ, એટલે સુરેશ છે એ કર્તા છે, તમને ખબર છે નામ છે એને કર્તા કહેવાય. તો એ કયા એનું રૂપ કયું છે, તો ત્રીજો પુરુષ એક વચનનું કર્તા છે. તો ત્રીજો પુરુષ એક વચનનો કર્તા હોય તો એના સાથે ક્રિયાપદ પણ ત્રીજો પુરુષ એક વચનનો આવે. તો તી પ્રત્યય છે એ ત્રીજો પુરુષ એક વચનનો પ્રત્યય છે. તો પઠતિ અને અહમ છે એ પ્રથમ પુરુષ એક વચનનું રૂપ છે, તો એના સાથે પ્રથમ પુરુષ એક વચનનો પ્રત્યય મી આવે છે. કર્તા જો પ્રથમ પુરુષ એક વચનનો હોય તો ક્રિયાપદ પણ પ્રથમ પુરુષ એક વચનનું આવે, એટલે કે મી આવે. અહમ હોય તો મી આવે અને નામ હોય કર્તા તરીકે તો તી આવે. તો હવે આપણે એક પ્રવૃત્તિ જોઈએ, તમને અંદર ચોપડીમાં આપેલી છે, સાથે રૂઢિમાં પણ આપેલી છે.
चेतना नमति, तो चेतना नमे छे, तो नाम साथे थी आयु, तो अहम खाली जग्या, तो हवे आपणे अहींया बनाईशुं अहम साथे नमतिनो योग्य रूप शुं बनशे, तो अहम नमामि बनशे, शुं बनशे अहम नमामि, अहींया नमति ने मुकाय, शुं बनशे अहम नमामि एवुं बनशे। मोहन क्रीडति, तो अहींया अहम साथे शुं आवशे अहम क्रीडामि, मी आवशे। आयुषी गायति, तो अहींया अहम साथे शुं आवशे गायतिमां अहम गायामि। પછી ચોથું છે અહમ પશ્યામિ, હવે અહીંયા અહમ આપેલું છે અને અહીંયા ભૂમિતા એ નામ છે, તો અહીંયા પશ્યામિનું યોગ્ય રૂપ બનાવવું છે, તો નામ હોય તો અહીંયા શું બનશે ભૂમિતા, તો પશ્યતિ, નામ સાથે શું આવે તિ વાળું પ્રત્યય આવે। અહમ ખાદામિ, હું ખાઉં છું, અહમ પશ્યામિ એટલે હું જોઉં છું, તો ધ્રુમિતા પશ્યતિ, ધ્રુમિતા જુએ છે। અહમ ખાદામિ, હું ખાઉં છું, તો પૂનમ, તો પૂનમ સાથે શું આવશે ખાદતિ આવશે। અહમ તરામિ, હું તરું છું, તો પ્રવીણઃ ખાલી જગ્યા, તો પ્રવીણઃ તરતિ। પછી અહમ લિખામિ, હું લખું છું, તો ઉષા, તો ઉષા સાથે શું આવશે લિખતિ। અહમ નૃત્યામિ, તો હું નાચું છું, તો રૂપા, તો રૂપા સાથે શું આવશે નૃત્ય તિ આવશે। અહમ ખેલામિ, હું રમું છું, તો રાજેશ, તો શું આવશે ખેલતિ, તિ ક્રિયાપદ આવશે। અહમ હસામિ, હું હસું છું, તો રમેશ ખાલી જગ્યા, તો રમેશ હસતિ, રમેશ હસે છે, તો આ રીતના વિદ્યાર્થીઓ થશે। હવે આગળ અહીંયા ચેતના નમતિ, ચેતના નમે છે, તો અહીંયા અહમ સાથે શું બનશે હું નમું છું। મોહન ક્રીડતિ, મોહન રમે છે, તો અહમ ક્રીડામિ, હું રમું છું। આયુષી ગાયતિ, આયુષી ગાય છે, તો અહમ ગાયામિ, હું ગાઉં છું। તો વિદ્યાર્થીઓ તમારી બુકમાં આવી જે વ્યાકરણની ભાવિકની બુક છે એની અંદર પેજ નંબર 32 એટલે કે છેલ્લું પાનું, એમાં પ્રવૃત્તિ 5 છે, એમાં આપેલું છે અહમ પઠામિ, સુરેશ ખાલી જગ્યા, તો એમાં તમે લખશો સુરેશ સાથે, તો અહમમાં પઠામિ હોય તો સુરેશમાં શું બનશે પઠતિ। એવી રીતે વાક્યો 10-11 વાક્યો આપેલા છે, એવી જ રીતે ચોથા નંબર સ્વાધ્યાયમાં ચોથા નંબરને જે વાક્ય છે એમાં જવાબ તમારે લખવાના છે અહમ પઠામિ સુરેશ ખાલી જગ્યા, તો સુરેશમાં શું આવશે પઠતિ। એવી રીતે અહમ ગાયામિ, તો આયુષી ખાલી જગ્યા, તો આયુષી ગાયતિ। અહમ ખાદામિ, તો હરેશ, તો હરેશ સાથે ખાદતિ। અહમ પશ્યામિ, તો દીપક, તો દીપક પશ્યતિ। અહમ લિખામિ, તો ઉષા ખાલી જગ્યા, તો ઉષા લિખતિ। અહમ વદતિ, તો ઉષા વદ, અહમ વદામિ, તો ઉષા વદતિ। આ રીતના તમે વાક્યો બનાવી શકો સત્યના, તો આવા તમારે તમને તમારી નોટમાં અહમ અને તિ પ્રત્યયવાળા જે ઉદાહરણો છે વાક્યો એ વાક્ય તમારે ગણમાં રાખવાના છે। તો શુભમ ભવતું।